our channel Pranav Academy. Today we are going to learn about direct indirect speech. My today's subtopic is inversion questions. મિત્રો આપણે ઇન્વર્શન ક્વેશ્ચનનું ઇનડાયરેક્ટ બનાવીએ તે પહેલાં મારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરો. ઓકે, થેન્ક યુ. ચાલો હવે જુઓ, આજે મિત્રો આપણે ઇન્વર્શન ક્વેશ્ચન એટલે કે ઉલટ પ્રશ્નો. ઉલટ પ્રશ્નો એટલે કેવા? ઉલટાવી દેવાના ફક્ત, બરાબર? એવા પ્રશ્નોનું ઇનડાયરેક્ટ સ્પીચ કેવી રીતે બને છે તે આપણે જોઈએ. ઇન્વર્શન ક્વેશ્ચન એવા કે જેનો જવાબ ફક્ત યસ કે નોમાં જ આવતો હોય છે, બરાબર? હા કે ના એટલામાં જ જવાબ આવતો હોય છે. એવા ક્વેશ્ચનનું કઈ રીતે આપણે ઇનડાયરેક્ટ સ્પીચ બનાવીશું એ આપણે જોઈએ. તો પહેલું સેન્ટેન્સ છે, I said, Ranjan, you are busy now. I said, Ranjan, you are busy now. તો એનું બનાવીએ આપણે. તો મિત્રો ઇન્વર્શન ક્વેશ્ચનમાં તમને કીધું હતું કે કન્જક્શન તરીકે શું લેવાનું છે? ઇફ અથવા વેધર લેવાનું છે, બરાબર છે? તો ચાલો હવે આપણે બનાવીએ. આઈ વાક્યમાં કેવું વાક્ય છે? ક્વેશ્ચન વાક્ય છે એટલે શું લેવાનું? આરવી આસ્ક. મિત્રો આટલું યાદ રાખવાનું, ક્વેશ્ચન માર્ક હોય એટલે તમારે આંખ મૂકીને આસ્ક આરવી મૂકી જ દેવાનું છે. ચાલો, આઈ આસ્ક આની જગ્યાએ આસ્ક, બરાબર? આરવીની જગ્યાએ આસ્ક વાપરવાનું છે. કોને કહે છે? રંજનને. ચાલો, અહીંયા કન્જક્શન તરીકે આપણે શું લેવાનું છે? ઇફ લેવાનું છે અથવા વેધર, બરાબર? તમને જે સ્પેલિંગ યોગ્ય લાગે, વેધરની સ્પેલિંગ મિસ્ટેક થાય તો તમારે ઇફ લઈ લેવાનું છે, એકદમ ઇઝી રહેશે. ચાલો, થઈ ગયું અહીં કન્જક્શન, ઇફ મૂકી દીધું. હવે ઇન્વર્શન ક્વેશ્ચન એટલે કે ઉલટાવેલું છે, યુ આર નું આર યુ કરેલું છે, એટલા માટે ઇન્વર્શન ક્વેશ્ચન કહેવાય છે અને ઉલટ પ્રશ્નો કહેવાય છે. ચાલો, આર યુ બિઝી નાઉ? શું તમે અત્યારે બિઝી છો? તો એનો જવાબ હા કે નામાં જ આવે એટલે ઇન્વર્શન ક્વેશ્ચન કહેવાય. ચાલો, તો હવે આપણે એનું વિધાન વાક્ય બનાવવાનું છે. તો વિધાન વાક્ય એટલે કરે ઉલટાવી નાખીએ આપણે. આર યુ છે તો યુ આર કરી નાખીએ. ચાલો, યુ કોને માટે વપરાયેલું છે? યુ એટલે સેકન્ડ પર્સન, યુ એટલે સાંભળનાર. સાંભળનાર કોણ છે? રંજન છે, એટલે રંજન સી છે, છોકરી સી. ચાલો, એટલે યુની જગ્યાએ સી મૂકી દીધું. આ કયો ટેન્સ છે? વર્તમાન કાળ છે. તો વર્તમાન કાળનું શું કરવાનું? ભૂતકાળ કરવાનું. તો સી ની જોડે ભૂતકાળનું રૂપ શું આવશે? વોઝ. સી વોઝ બિઝી અને ધેન જે વર્ડ છે એનું શું થઈ જશે? સોરી, નામ છે એનું શું થઈ જશે? ધેન થઈ જશે. અને છેલ્લે ફૂલ સ્ટોપ. વિધાન વાક્ય થઈ ગયું. જુઓ, આઈ આસ્ક્ડ રંજન if she was busy then. થઈ ગયું મિત્રો? if અથવા વેધર બે માંથી તમને જે સુટેબલ લાગે એ પ્રમાણે લઈ લેવાનું છે. ચાલો, હવે નેક્સ્ટ જોઈએ. My teacher said to me, have you done your homework? બરાબર છે? તો એનું પણ બનાવીએ. અહીંયા આગે શું છે? આઠ. આ said to me છે, ટુ છે, પણ શું છે? ક્વેશ્ચન માર્ક છે માટે આગે આસ્ક્ડ લઈ લેવાનું છે. તો my teacher asked me. ચાલો, કન્જક્શન શું લઈએ? if લઈએ. ચાલો, હવે have you છે તો you have કરે ઉલટાવી નાખવાનું છે. તો you કોને માટે વપરાયું છે? સાંભળનાર કોણ છે? મી છે. તો વાક્યની શરૂઆતમાં લઈશું એટલે આપણે આઈ થઈ જશે, મીનું આઈ થઈ જશે. અને ટેન્સ કયો છે? હેવ છે, પૂર્ણ વર્તમાન કાળ છે. તો હેવ નું શું થઈ જાય?
ચાલો હવે જો કયો ટેન્સ છે? ડુ આવ્યો એટલે સાદો વર્તમાનકાળ. તો આપણે શું બનાવવાનું છે? સાદો ભૂતકાળ બનાવીશું. આ ડુ ફક્ત આપણને ટેન્સ ઓળખવા માટે કામ લાગે છે અને આ હેલ્પ કરે છે, સહાયકારક ક્રિયાપદ તરીકે કામ કરે છે ક્વેશ્ચન બનાવવામાં અથવા નેગેટિવ બનાવવા માટે સાદા વર્તમાનકાળમાં. તો આના પરથી આપણને ટેન્સ ખબર પડી ગઈ કે આ સાદો વર્તમાનકાળ છે. તો આખું વાક્ય આપણે શું બનાવવાનું છે? સાદા ભૂતકાળમાં બનાવવાનું છે. આનું આપણે કોઈ જરૂર નથી. તો ચાલો યુ કોને માટે વપરાયું છે? જોઈ લો. સાંભળનાર. સાંભળનાર કોણ છે? મી છે. એટલે શું લખીશું આપણે? આઈ કરીશું. વાક્યની શરૂઆતમાં લઈશું એટલે કર્તાની જગ્યાએ લઈએ એટલા માટે આપણે આઈ કરીશું. ચાલો યુ નું આઈ થઈ ગયું. આ મૂળ રૂપ છે તો એનું બનાવીએ ભૂતકાળનું રૂપ ન્યુ અને ઇંગ્લિશ અને છેલ્લે ફૂલ સ્ટોપ. The clerk asked me if I knew English. બની ગયું? ઓકે. નેક્સ્ટ સેન્ટેન્સ જોઈએ. My father said to me, did you call your friend yesterday? ચાલો એનું બનાવીએ આપણે. તો my father asked me if. ચાલો અહીંયા કયો ટેન્સ છે? did આવ્યું. did આવ્યું એટલે ભૂતકાળ છે. સાદો ભૂતકાળ છે. બરાબર? ભૂતકાળ મીન્સ કે ભૂતકાળ છે. તો ભૂતકાળનું આપણે શું કરવાનું છે? પૂર્ણ ભૂતકાળ બનાવવાનું. પૂર્ણ ભૂતકાળમાં શું આવે? હેડ પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ. તો ચાલો if. ચાલો આને કશું જોવાની જરૂર નહીં. આને પછી ટેન્સ ખબર પડી ગઈ. ચાલો હવે આનું વાક્ય બનાવીએ આપણે પૂર્ણ ભૂતકાળમાં. તો યુ કોને માટે વપરાયું છે? બોલનાર માટે, સાંભળનાર માટે. સાંભળનાર કોણ છે? મી છે. અને વાક્યની શરૂઆતમાં લેવાનું છે એટલે શું થઈ જાય? આઈ થઈ જાય. બરાબર? આઈ. અને આ ભૂતકાળ છે તો પૂર્ણ ભૂતકાળ કરવાનું છે એટલે આઈની જોડે હેડ લેવાનું છે. હેડ અને વર્બ છે એનું પાસ્ટ પાર્ટિસિપલ કોલ. હેડ કોલ. આઈ હેડ કોલ્ડ. આઈ હેડ કોલ્ડ. હવે જુઓ યુ નું યોર થયું છે તો આઈ નું શું થશે? માય થઈ જશે. માય ફ્રેન્ડ. યસ્ટરડે નું શું થશે? ધ પ્રીવિયસ ડે. પ્રીવિયસ ડે અથવા ધ ડે બિફોર પણ થઈ શકે. ચાલો માય ફાધર આસ્ક્ડ મી ઇફ આઈ હેડ. કેમ કે આ યુ છે એ સાંભળનારને લાગે વળગે છે. મી એટલે આઈ લીધું. આઈ હેડ કોલ. અહીંયા યોર ફ્રેન્ડ. યોર પણ સાંભળનારને લાગુ પડે છે કે અહીંયા માય કર્યું. ઓબ્જેક્ટની જગ્યાએ આવે છે કે માય ફ્રેન્ડ ધ પ્રીવિયસ ડે. ચાલો હવે લાસ્ટ સેન્ટેન્સ જોઈએ. The teacher said to me, can you solve this puzzle? બરાબર? ચાલો હવે જોઈએ એનું બનાવીએ આપણે. The teacher asked me if. ચાલો અને કઈ નાખો. કેન યુ છે તો યુ કેન કરી નાખો. યુ કોને માટે વપરાયું છે? સાંભળનાર. સાંભળનાર મી છે માટે આઈ કરો. કેન નું શું થઈ જાય? પાસ્ટ ટેન્સ કુડ. કેન નું કુડ થઈ જાય છે. આ ઓક્સિલરી વર્બ છે. કેન નું કુડ થયું. આઈ કુડ સોલ્વ. ધીસ નું શું થઈ જાય? ડેટ થઈ જાય છે. એન્ડ puzzle અને છેલ્લે ફૂલ સ્ટોપ. The teacher asked me if I could solve that puzzle. બરાબર છે મિત્રો? હવે તમને સમજ પડી કે ઇન્વર્સન ક્વેશ્ચન એટલે કે ઉલટ પ્રશ્ન. ફક્ત એને ઉલટાવી નાખવાનું છે. આપણે આર્યુ કર્યું, આ કરી દીધું અને ક્વેશ્ચન બનાવવાનું તો આર્યુ કરી દીધું. બરાબર? ફક્ત આ ઉલટ પ્રશ્નનો જવાબ હંમેશા યસ કે નો માં જ આવતો હોય છે અને એના માટે કન્જક્શન શું લેવાનું? ઇફ અથવા વેધર લેવાનું છે અને વિધાન વાક્ય બનાવી દેવાનું છે. તો મિત્રો અહીંયા તમને બરાબર સમજ પડી ગઈ હશે. ટેન્સ ઓળખવાનો છે. ફક્ત એટલું ખાસ યાદ રાખવાનું છે. ટેન્સમાં શું કરવાનું છે? સાદો વર્તમાનકાળ હોય તો સાદો ભૂતકાળ બનાવો. ચાલુ વર્તમાનકાળ હોય તો ચાલુ ભૂતકાળ બનાવો. પૂર્ણ વર્તમાનકાળ હોય તો પૂર્ણ ભૂતકાળ બનાવો. ચાલુ વર્તમાનકાળ હોય તો ચાલુ ભૂતકાળ બનાવો અને ચાલુ ભૂતકાળ હોય તો ચાલુ પૂર્ણ ભૂતકાળ બનાવો.
હેડ બીન વાળું. બરાબર, આ ટેબલ બરાબર ખાસ તમારે યાદ રાખવાનું છે, બાકી બીજું બધું એકદમ ઇઝી છે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે WH ક્વેશ્ચનનું ઇનડાયરેક્ટ સ્પીચ કઈ રીતે બનાવાય એ જોઈશું. બરાબર, ત્યાં સુધી તમે જો અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દો, લાઈક કરો, શેર કરો અને તમે કોમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ પણ કરી શકો છો. બરાબર છે? તો see you again in the next video. Thank you for watching. Till then, bye.